વજન ઘટાડવા કે ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે હવે લોકો ધાન્યમાં ઘઉંની બદલે જુવાર વાપરવાનું પસંદ કરે છે, કારણ કે જુવાર છે ને તે ગ્લુટન ફ્રી ધાન્ય છે. પણ જુવારમાંથી લગભગ આપણે રોટલા કે રોટલી બનાવી ઉપયોગમાં લેતા હોઈએ છીએ. પણ આજે અમારા વ્યુઅર્સની ડિમાન્ડ પર અને બદલતી આ સિઝનમાં શરીરમાં કફ અને વજન ઘટાડનાર કેલ્શિયમ, વિટામિન, પ્રોટીન, આયર્ન, પોટેશિયમ અને ફોસ્ફરસથી ભરપૂર અને ખૂબ જ ઓછી કેલરીવાળી જુવારની સ્વાદિષ્ટ વેજીટેબલ મસાલા ખીચડી બનાવશું. અને તેની સાથે કઢીના એ સ્વાદ સાથે વધારે એક સામગ્રી ઉમેરી પ્રોટીનથી ભરપૂર સ્વાદિષ્ટ કઢી બનાવશું. આ સંપૂર્ણ ડીશ સાંજે જમવામાં બનાવીએ ને તો બીજા અનેક ફાયદા સાથે ડાયાબિટીસના દર્દીને શુગર કંટ્રોલ કરે છે, સાથે જ વજન ઘટાડવામાં ખૂબ જ ઉપકારક છે. વળી સ્વાદિષ્ટ પણ ખરી અને ઓછી કેલરી સાથે પેટ પણ ભરાઈ જાય અને જમ્યાનો સંતોષ થાય. શરૂઆત આપણે એક અલગ પ્રકારની કઢી બનાવવાથી કરશું. અહીં મેં 1/4 કપ મગને એક બાઉલમાં લઈ લીધા છે. હવે આ મગમાં પાણી ઉમેરી હાથ વડે ઘસી અને સાફ કરી લઈશું. મગ ઘસીને સાફ થઈ ગયા પછી તેમાં રહેલું પાણી કાઢી લઈશું. મગ સાફ થઈ જાય ને એટલે સાથે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 1/2 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે રાખશું. અહીં તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં 1/8 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે તેમાં પાણીમાં સાફ કરેલા મગ પણ ઉમેરી દેવાના છે. હવે મગમાં 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. ત્યાર પછી હળદર અને મીઠાને મગ સાથે મિક્સ કરી દઈશું. હવે જે કપ મગ લીધા હતા ને તે 3 કપ પાણી મગમાં ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરાઈ જાય ને એટલે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર મગમાં 4 સીટી કરી અને આ મગને બાફી લેવાના છે. મગ બફાય છે ને એ દરમિયાન અહીં મેં અડધો કપ જુવારને મિક્સરમાં આવી રીતે અધકચરીથી થોડી વધારે પીસી અને લીધી છે. પીસેલી જુવારને લગભગ 5 થી 6 કલાક પાણીમાં પલાળવા માટે રાખી હતી. પચવામાં ભારે કહેવાતી જુવાર પલાળ્યા પછી ઉપયોગમાં લઈએ ને તો ગ્લુટન ફ્રી જુવાર છે ને તે પચવામાં હળવી અને ખૂબ જ ફાયદાકારક બને છે. અહીં જુવાર સરસ પલળી ગઈ છે તો અડધો કપ જુવાર સાથે તેની અડધી એટલે કે 1/4 કપ મગની મોગળ દાળ લઈશું. અહીં મોગળ દાળના બદલે મગની ફોતરાવાળી દાળ પણ વાપરી શકાય છે. મગની દાળને પણ 2 કલાક માટે પાણીમાં પલાળી અને રાખી હતી. ગેસની લો ફ્લેમ પર હવે કુકરમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે રાખશું. તેલની સાથે 1 ટેબલસ્પૂન શુદ્ધ ઘી પણ ઉમેરી દઈશું. અહીં તેલ અને ઘીનું પ્રમાણ ઓછું કરવું હોય ને તો તે પણ કરી શકાય છે, પણ ઘી ઉમેરવાથી ખીચડીના આ વઘારની ફ્લેવર ખૂબ સરસ આવે છે. તેલ ઘી ગરમ થઈ જાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેવાના છે. 1 તમાલપત્ર ઉમેરશું અને 1 સૂકું લાલ મરચું પણ ઉમેરી દઈશું. તેની સાથે 2 લવિંગ અને 1 તજનો ટુકડો ઉમેરી દઈશું. વઘારમાં બધા મસાલા સતળવાની સુગંધ આવવા લાગે ને એટલે હવે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. અહીં મેં આદુ, લીલા મરચાં અને લસણના ટુકડા કરી અને રાખ્યા હતા. તો સાથે હવે સ્વાદ પ્રમાણે આદુ, લીલા મરચાં અને લસણના ટુકડા કરી અને ઉમેરી દેવાના છે. અહીં લસણ ઉમેરવું ઓપ્શનલ છે. જો ખીચડીમાં લસણ ના ખાતા હોય ને તો નહીં ઉમેરવાનું. હવે બધું વઘારમાં મિક્સ કરી અને માત્ર અડધી મિનિટ સાતળશું. અહીં લસણ છે ને તે સતરાઈ અને ગોલ્ડન બ્રાઉન થવા આવ્યું છે. તો સાથે મેં અહીં ગાજર, ડુંગળી અને કેપ્સિકમ સમારી અને રાખ્યા છે. તો વઘારમાં લસણની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં સમારેલી ડુંગળી પણ ઉમેરી દેવાની છે. અહીં લસણની જેમ ડુંગળી ઉમેરવી પણ ઓપ્શનલ છે. ડુંગળી ના ખાતા હોય ને તો અહીં નહીં ઉમેરવાની. ડુંગળી પણ વઘારમાં સરસ મિક્સ કરી દેવાની છે. માત્ર અડધી મિનિટ ડુંગળીને સાતળતા હવે ડુંગળી છે ને તે ગુલાબી બ્રાઉન સતરાઈ ગઈ છે. તો તેમાં ગાજરના ટુકડા ઉમેરી દઈશું અને સાથે કેપ્સિકમના ટુકડા પણ ઉમેરી દેવાના છે. અહીં સાથે મેં 1 બટેટાને સમારી અને નાના ટુકડા કરી પાણીમાં રાખ્યા હતા. તો બટેટાના ટુકડા પણ પાણીમાંથી નિતારી આ વઘારમાં ઉમેરી દઈશું. અહીં આ બધા વેજીટેબલ ઉમેરવાનું કોઈ પરફેક્ટ માપ નથી, પણ સ્વાદ પ્રમાણે ઓછા વધારે અથવા તો બીજા વેજીટેબલ્સ પણ ઉમેરવા હોય ને તો તે ઉમેરી શકાય છે. બટેટા ઉમેરાઈ જાય ને એટલે હવે 1 મિનિટ સુધી વેજીટેબલ્સને વઘારમાં સતત મિક્સ કરતા જઈ અને સાતળશું, જેથી વેજીટેબલ્સ વઘારમાં મિક્સ થઈ અને તેની થોડી કચાશ છે ને તે દૂર થઈ જાય. સાથે સાથે તેમાં મસાલો પણ કરી લેવાનો છે, જેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું અને તેની સાથે 1/8 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. હવે બધું મિક્સ કરી અને વઘારમાં વેજીટેબલ સાથે સાતળશું, જેથી મસાલા સતળાઈને તેની ફ્લેવર છે ને તે ઉભરી અને બહાર આવી જાય. સહેજ એવું સાતળ્યા પછી પલાળેલી મગની દાળ છે ને તે તેમાં ઉમેરી દેવાની છે.
મગની દાળ ઉમેરાઈ જાય ને એટલે પલાળેલી જુવાર પણ સાથે ઉમેરી દઈશું. જુવાર ઉમેરાઈ જઈને એટલે હવે વેજીટેબલ્સના વઘારમાં બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. ધીમે ધીમે હલાવતા બધું મિક્સ થઈ ગયું છે તો વઘારેલી ખીચડીમાં 3 કપ પાણી ઉમેરી દઈશું. ટૂંકમાં કહું ને તો અડધો કપ જુવાર અને 1/4 કપ દાળ એટલે કે ટોટલ પોણો કપ સામે 3 કપ પાણી ઉમેરવાનું છે, જેથી જુવાર છે ને તે એકદમ સરસ ચડી જાય. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને સીટી લગાવી ગેસની લો થી મીડિયમ ફ્લેમ પર કુકરમાં 6 સીટી કરી લેવાની છે. જુવાર મગની દાળની વેજીટેબલ ખીચડી બને છે ને એ જ દરમિયાન એક ઊંડા વાસણમાં આપણે 1 ગ્લાસ ખાટી છાશ લઈશું. છાશમાં સાથે 1/8 કપ બેસન ઉમેરી દેવાનું છે. હવે છાશ અને બેસનને બ્લેન્ડ કરી લઈશું, જેથી છાશ સાથે બેસન મિક્સ થઈ જાય અને ક્યાંય પણ બેસનના લમ્સ ના રહે. મિશ્રણ હજી ઘાટું છે માટે કઢીના આ બેટરમાં 1 કપ પાણી પણ ઉમેરી દઈશું અને ફરીથી એક વખત બ્લેન્ડ કરી લઈશું, જેથી મિશ્રણમાં ક્યાંય પણ લમ્સ ના રહે અને કઢીનું બેટર તૈયાર થઈ જાય. અહીં કઢીનું બેટર બની ગયું છે તો ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં અડધી ટીસ્પૂન ઘી ઉમેરશું. સાથે 1/2 ટીસ્પૂન તેલ પણ ઉમેરી ગરમ કરવા રાખશું. અહીં તેલ ઘી ગરમ થઈ ગયા છે તો હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. એક તજ અને લવિંગ પણ ઉમેરી દેવાના છે, જેથી કઢી છે ને તે એકદમ ફ્લેવરફુલ થાય. સાથે એક સૂકું લાલ મરચું ઉમેરશું. એક બાદિયાન પણ ઉમેરી દઈશું અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેવાના છે. બધું વઘારમાં મિક્સ કરી અને સાતળશું, જેથી આખા મસાલા વઘારમાં સતળાય અને તેની ફ્લેવર આવી જાય. સહેજ જેવો વઘાર મિક્સ થઈ જાય ને એટલે વઘારમાં રાઈ જીરું ફૂટવા લાગે છે, એટલે હવે થોડી હિંગ ઉમેરી દઈશું અને સાથે સાથે આદુ લીલા મરચાના ટુકડા પણ ઉમેરી દેવાના છે. હવે આદુ મરચાના ટુકડાને પણ વઘારમાં મિક્સ કરી અને સાતળશું, જેથી તેનો ટેસ્ટ છે ને તે વઘારમાં સરસ ભળી જાય. માત્ર સહેજ એવું સાતળતા વઘારમાં આદુ મરચાની સુગંધ આવવા લાગે છે, એટલે હવે તેમાં બનાવેલ બેસન અને છાશનું બેટર છે ને તે વઘારી દઈશું. કઢી વઘારાઈ જાય ને એટલે ગેસની ફ્લેમ છે ને તે લોમાંથી મીડિયમ ટુ હાઈ કરી દેવાની છે અને કઢીને ઉકળવા માટે રાખશું. કઢી ઉકળે છે ને એ દરમિયાન બીજી તરફ વઘારેલા મગ બફાઈ ગયા છે તો કુકરનું ઢાંકણ ખોલી અને મગને ચેક કરશું. અહીં જુઓ, મગ એકદમ સરસ બફાઈ ગયા છે. થોડું પાણી પણ રહ્યું છે, પણ આ બાફેલા મગને આપણે પાણી સાથે જ ઉકળતી કઢીમાં ઉમેરી દઈશું. બધા બાફેલા મગ ઉકળતી કઢીમાં ઉમેરાઈ જાય ને એટલે હવે કઢીમાં મિક્સ કરી ગેસની ફ્લેમ છે ને તે લો કરી અને ઉકાળશું. આજે આપણે જુવારની વેજીટેબલ ખીચડી સાથે ખૂબ જ હેલ્ધી મગની કઢી બનાવીએ છીએ. અહીં મગ બાફવા સમયે આપણે મીઠું અને હળદર ઉમેર્યા હતા, એટલે કઢીમાં મગ ઉમેર્યા પછી મગને મિક્સ કરીએ ને એટલે વધારે કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નહીં રહે. છતાં પણ એક વખત કઢીને ચાખી અને જોવાની, એટલે જો મીઠું ઓછું લાગે ને તો ઉમેરી દેવાનું. વળી જુવારની વેજીટેબલ ખીચડી સાથે ખવાતી આ મગની કઢીમાં ગળાશ સ્વાદ પ્રમાણે સારી નથી લાગતી, માટે આ કઢીમાં ગળાશ નથી ઉમેરી. પણ તમને જો ગળ્યો ટેસ્ટ ભાવતો હોય અને ડાયાબિટીસ ના હોય ને તો ઉકળતી કઢીમાં સ્વાદ પ્રમાણે ગોળ ઉમેરી દેવાનું. નોર્મલ કઢી જેવો સ્વાદ છતાં પણ પ્રોટીનથી ભરપૂર આ મગની કઢી છે ને તે મગના લીધે વધારે હેલ્ધી અને વધારે સ્વાદિષ્ટ બને છે. તો આ કઢીને આપણે વધારે ના ઉકાળતા હવે સમારેલી કોથમીર ઉમેરી અને ગાર્નિશ કરી દઈશું અને કઢાઈનું ઢાંકણ ઢાંકી અને ગેસ બંધ કરશું. બીજી સાઈડ ખીચડી પણ સરસ ચડી ગઈ છે તો કુકરનું ઢાંકણ ખોલી અને જોશું. એકદમ સુગંધીદાર સ્વાદિષ્ટ વેજીટેબલની ખીચડી બની અને તૈયાર થઈ ગઈ છે. બનેલી ખીચડીમાં જુવારનો દાણો પણ પ્રેસ કરી અને જોઈશું. અહીં જુવાર છે ને તે એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે આપણે થાળી પણ પીરસી લઈશું. સાંજે જમવા સમયે ગરમા ગરમ સ્વાદિષ્ટ પ્રોટીનથી ભરપૂર મગની કઢી પીરસશું. મગની કઢી પીરસાઈ જાય ને એટલે સાથે જુવારની વેજીટેબલ ખીચડી પણ પીરસી લઈશું. ખૂબ જ સ્વાદિષ્ટ અને જુવારના ગુણો સાથે વેજીટેબલથી ભરપૂર આ ખીચડી ખૂબ જ હેલ્ધી છે. ખીચડી સાથે પસંદગી પ્રમાણે સલાડ અને પાપડ પીરસીએ એટલે એક સંપૂર્ણ ડીશ બની અને તૈયાર થઈ ગઈ છે. અને જેને ડાયાબિટીસ હોય અને વજન ઉતારવું હોય ને તે લોકોને પેટ પણ ભરાય, ઓછી કેલેરી પણ જાય અને સાથે જમ્યાનો સંતોષ પણ થાય. તો અઠવાડિયામાં એકવાર સાંજે આ ડીશ જરૂરથી બનાવજો. બધાને ચોક્કસ ભાવશે જ. સાથે સ્વાદમાં જુવારની ખીચડી અને મગની કઢી કેવી લાગીને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો. સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવી અનેક ઉપયોગી વિડીયોના અપડેટ્સ તમને તુરંત મળે. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.